नमस्कार, न्यूज 18 गुजराती में आपનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ। समाचारों पर नजर करिए तो आरटीई हेठळ बीजा राउंडની પ્રક્રિયાનો પ્રારંભ કરી દેવાયો છે। શાળાની પુનઃ પસંદગી માટે વિદ્યાર્થીઓને એક તક વધુ અપાઈ છે। આજથી 3 દિવસ વાલીઓ શાળા પસંદગી કરશે। આરટીઈ હેઠળ એડમિશનનો પ્રથમ રાઉન્ડ પૂર્ણ થયો છે। 33,907 ખાલી જગ્યાઓ માટે બીજો રાઉન્ડ જાહેર કરાયો છે। तो राज्यना प्राथमिक शैक्षणिक महासंघे राज्यकक्षाना शिक्षण मंत्री प्रफुल्ल पानसेरिया ने पत्र लखी रजूआत करी हती। मुख्य शिक्षक नी बदली अने बढ़तीना नियमों बाबते पत्र लख्यु हतो। 2011 प्राथमिक शालाओं में मुख्य शिक्षक नी भर्ती थई हती, जे बाद आज दिन सुधी मुख्य शिक्षक माटे बदली के बढ़तीना नियमों बन्या नथी। आ सिवाय मुख्य शिक्षक ने लाभ पण मळता न होवाथी रजूआत कराई छे। एवामां राज्यकक्षाए झड़पथी एक कमिटी बनावी प्रश्नोनुं निराकरण मांग कराई छे। तेवज मुख्य शिक्षकों माटे नियमों बनावी अन्य प्रश्न पण उकेलवा रजूआत कराई छे। अन्य समाचारों पर नजर करिए तो बनासकांठामां खानगी बस ने नड्यो छे मोटो अकस्मात। इकबालगढ़ हाईवे पर डिवाइडर पर कार चढ़ी गई, जेथी दिल्ली थी अमदावाद जई रही हती खानगी बस। अकस्मात में बस में सवार मुसाफर नो बचाव करवामां आव्यो। खानगी बस में सवार हता 40 जेटला मुसाफरो। बस चालक के स्टीयरिंग उपरथी काबू गुमावता आ अकस्मात नड्यो हतो। अकस्मातनी समग्र घटना सीसीटीवी केमेरा में कैद थई छे। सीसीटीवी में जोई शकाय छे आ समग्र अकस्मात। बनासकांठाथी संवाददाता किशोर जोड़ाई चुक्या छे। किशोर, कई रीते आ समग्र अकस्मात बन्यो अने हाल घायलोनी हालत केवी? चौक्स थी मित्तल, आज दिल्ली थी अमदावाद जती जे वोल्वो बस थी, ते वोल्वो बस ना ड्राइवरे अचानक स्टीयरिंग पर काबू गुमाव्यो हतो अने आबू पालनपुर हाईवे नजीक आ बस ने अकस्मात नड्यो हतो। बस चालके स्टीयरिंग पर काबू गुमावता बस सीधी जे डिवाइडर पर चढ़ी गई थी अने डिवाइडर पर चढ़ी जता अकस्मात सर्जायो हतो अने 40 जेटला मुसाफरो पण आ बस नी अंदर बेसेला हता अने सदनसीबे कोई पण जे मुसाफर हता ते तमाम मुसाफरो तेमनी तबियत अत्यारे सारी छे ने एक पण मुसाफर ने नानी मोटी इजाओ पण थई नथी। ज्यारे बस मूकीने अत्यारे जे बस ड्राइवर छे ते फरार थई गयो छे ने आ समग्र मामले अमीरगढ़ पोलीसे घटना स्थले पहोंचीने वधु तपास हाथ धरी छे। त्यारे आ अकस्मातना सीसीटीवी दृश्यो पण सामे आव्या छे, तेमां जोई शकाय छे के कई रीते जे आ बस छे ते बस डिवाइडर पर चढ़ी रही छे। मित्तल, बिल्कुल किशोर, आभार समग्र माहिती बदल। तो दिल्ली थी अमदावाद आ बस जई रही हती ते दरमियान आ गंभीर अकस्मात थयो। ઉછીના આપેલા પૈસા માંગવા બાબતે ધમકી। સુરતની ઘટના કે જ્યાં લીંબાયત મીઠીખાડી વિસ્તારની આ ઘટના, હથિયારો બતાવી મારી નાખવાની ધમકી આપી, સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ। સુરતની આ ઘટના સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે। લીંબાયત મીઠીખાડી વિસ્તારમાં આ ઘટના થઈ, જેમાં સમગ્ર સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે હથિયારો બતાવી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી। અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે ઉછીના આપેલા રૂપિયા માંગવા બાબતે ધમકી અપાઈ હતી, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે। છરી બતાવી હાલ ધમકી આપવામાં આવી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે। હથિયારો બતાવી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી, જોકે હાલ આ મુદ્દે પોલીસે તપાસ હાથ ધરી છે। રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં એક યુવકને માર મારવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે। દર્શિત અમલ્યા નામના યુવકના છૂટાછેડા થઈ ગયા હતા, તેમ છતાં યુવક અને યુવતી મોબાઈલ પર વાતચીત કરતા હોવાથી યુવતીના પિતા અને ભાઈએ યુવકને માર માર્યો હતો। દર્શિતે કોર્ટ મેરેજ કર્યા હતા અને લગ્ન મંજૂર ન હોવાથી સોસરિયા પક્ષે નોટરી કરાવી અને છૂટાછેડા કરાવ્યા હતા। મારામારીની આ સમગ્ર ઘટના બાદ યુવકે રમેશ ડાંગરિયા, મહેશ ડાંગરિયા અને યોગેશ ડાંગરિયા નામના વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાવી છે। અંબાજીમાં દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરવામાં આવી છે।
कोटेश्वर मार्ग पर कामाक्षी मंदिर थी कोटेश्वर गाम सुधीना मार्गोनी आजूबाजूना दबाणों दूर करवानी कामगीरी हाथ धराई। वन विभागे सर्वे नंबर 62ना काचा पाका दबाणों जेसीबी मशीन द्वारा तोड़ी पाड़वामां आव्या। दबाण तोड़वानी कामगीरी शुरू थता स्थानिकोए विरोध कर्यो हतो। आ कामगीरी में अड़चण न आवे ते माटे पुलिसनो काफलो घटनास्थळे खड़की देवामां आव्यो हतो। राजकोट शहर में नॉन क्रिमिलेयर अने आवकना दाखला कढ़ावा माटे बहुमाळी भवन में नायब नियामक विकसती जाति कचेरीए थी निकले छे, ज्यारे शहर में एक स्थळे व्यवस्था होवाना कारणे लोको परेशान थया छे। आ भीड़नी फरियाद आवता धारासभ्य रमेश तिलाड़ाए सरकारी अधिकारीओनी कामगीरीनी भारे टीका करी अने आ उपरांत मामलतदार कचेरीओमां आ दाखलाओ कढ़ावामां आवे तेवी पण मांग करतो पत्र केबिनेट मंत्री भानुबेन बाबरियाने लख्यो छे। आ पत्र में धारासभ्य जणाव्यु छे के शहर में जातिना दाखला नॉन क्रिमिलेयर जेवा प्रमाणपत्र नायब नियामक द्वारा ज आपवामां आवे छे। आ कारणे विद्यार्थीओ वालीओने वहेली सवारथी ज सांज सुधी भूख्या तरस्या बेसी रहेवू पड़े छे, त्यारे दृश्योमां जोवा मळी रह्युं छे के वहेली सवारथी अरजદારોની लांबी लाइनो जोवा मळी रही छे। अलग अलग झोन वाइज आ दाखलाओ कढ़ावा माटे व्यवस्था होवाथी अरजદારોએ मांग करी छे। क्रिमिनल અને નોન ક્રિમિનલના જે દાખલા હોય છે એ કઢાવવા માટે બહુમાળી ભવન ખાતે વહેલી સવારથી જ અરજદારોની લાંબી લાઈનો લાગતી હોય છે। ખાસ કરીને જે છે એક જ જગ્યાએ અહીંયા આ દાખલા કાઢતા હોવાથી જે છે લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે। આ અંગે રાજકોટના બે ધારાસભ્યોએ જે છે એ સરકારને રજૂઆત પણ કરી છે, ત્યારે હાલ જો વાત કરવા જઈએ તો હાલ આપણી સાથે અહીંયા કેટલાક અરજદારો છે। ભાઈ તમે શા માટે આવ્યા છો અને શું કેવી તકલીફ પડી રહી છે? જાતિનો દાખલો કઢાવવા આવ્યા છીએ, તકલીફ તો અત્યારે લાઇનમાં ઊભા છીએ જ પડી, બીજી કાંઈ નથી। ક્યારથી લાઇનમાં ઊભા છો અને આવી તડકાની કેવી હેરાનગતિ? લાઇનમાં અડધો કલાક જેવું થાય છે અને તડકાની થોડી ઘણી હેરાનગતિ તો થાય છે, જે એવું છે કે દરેક ઝોન વાઇઝ અલગ અલગ ઓફિસ હોવી જોઈએ। કહી શકાય કે જે છે વહેલી સવારથી જ પોતાના ઘરેથી નીકળી ગયા હોય છે અને આ સરકારી કામ માટે જે છે તેમને ભારે હેરાનગતિનો સામનો પણ કરવો પડી રહ્યો છે, ત્યારે હાલ લોકો પણ ઈચ્છી રહ્યા છે કે દરેક ઝોનમાં જે છે આ વ્યવસ્થા હોવી જોઈએ જેથી કરીને લોકોને હેરાનગતિમાંથી મુક્તિ મળી શકે। હાર્દિક જોશી, ન્યૂઝ 18 ગુજરાતી, રાજકોટ। જાતિના દાખલા માટે વિદ્યાર્થીઓ અને વાલીઓ પરેશાન થઈ રહ્યા છે, સાંજ સુધી ભૂખ્યા તરસ્યા રહેવું પડે છે તેવું ધારાસભ્યનું કહેવું છે। મામલતદાર કચેરીઓમાં પણ દાખલા આપવાની માંગ કરવામાં આવી છે। રાજકોટમાં હાલ ધારાસભ્યએ માંગ કરી છે, ધારાસભ્યએ મંત્રીને પત્ર લખી અને રજૂઆત કરી છે। જાતિના દાખલા માટે વિદ્યાર્થીઓ અને વાલીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે, લાંબી લાઇન લાગી હોવાથી સાંજ સુધીનો સમય થઈ ગયો હોવા છતાં લાઇનમાં ઉભું રહેવું પડે છે। રાજકોટમાં હાલ ધારાસભ્ય દ્વારા મંત્રીને રજૂઆત કરવામાં આવી છે, ભાનુબેન બાબરિયાને રજૂઆત કરવામાં આવી છે કે હાલ મામલતદાર કચેરીએ પણ આ દાખલો નીકાળવામાં આવે। તો રાજ્ય સરકારે 321 નવી બસ ફાળવી હતી, ગૃહમંત્રી અમિત શાહે નવી બસોનું લોકાર્પણ કર્યું હતું, જેમાંથી જેતપુર એસટી નિગમને 2 મિની બસ ફાળવાઈ। જેતપુરથી જામજોધપુરના રૂટ ઉપર દોડશે બસો, એમએલએ જયેશ રાદડિયાએ નવી બસોની લીલી ઝંડી બતાવી છે। એમએલએ જયેશ રાદડિયાએ નવી બસ ચલાવી મજા માણી, જયેશ રાદડિયાની બસમાં કાર્યકર્તાઓ બન્યા મુસાફર। તો હાલ છે નવી બસો શરૂ કરવામાં આવી છે, જેમાં ભાજપ કાર્યકર્તાઓ મુસાફર બન્યા હતા, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે। એમએલએ જયેશ રાદડિયાએ નવી બસ ચલાવી હતી અને મુસાફરી કરી હતી, તો અન્ય ધારાસભ્યો અને કાર્યકર્તાઓ પણ મુસાફર બન્યા હતા। જેતપુરની જામજોધપુરના આ રૂટ પર બસ ચલાવી હતી, તો ભાજપના કાર્યકર્તાઓ પણ મુસાફર બન્યા હતા અને જયેશ રાદડિયાએ આ બસ ચલાવી હતી। તો હવે વાત બાબાના દિવ્ય દરબારની તૈયારીઓની। બાબા બાગેશ્વરના દિવ્ય દરબારની તડામાર તૈયારીઓ, સુરતમાં ધીરેન્દ્ર શાસ્ત્રી માટે ચાંદીની ગદા બનાવાઈ છે। ટેક્સટાઇલ વેપારીએ ગદા માટે ઓર્ડર આપ્યો છે, સુરતના જ્વેલર્સે ચાંદીની ગદા બનાવી। સુરતમાં દિવ્ય દરબાર સમયે ધીરેન્દ્ર શાસ્ત્રીને અપાશે આ ચાંદીની ગદા।
1161 ગ્રામમાં અમે આ ગદા બનાવેલી છે. એમનું કહેવાનું એવું હતું કે હનુમાન દાદાને પ્રિય ગદા છે તો આપણે ગદા બનાવવી જોઈએ, તો મને ગદાનો ઓર્ડર મળેલો હતો. ટોટલી 4-5 કારીગર દ્વારા 15-20 દિવસની મહેનત દ્વારા આ ગદાનું નિર્માણ થયેલું છે અને એ ટોટલી હેન્ડમેડ છે. મેઇન વસ્તુ એ છે કે એ આપણી જે ભારતીય કારીગરી જે છે હેન્ડમેડ, તો આ હેન્ડમેડ કારીગરી બનેલી છે. એ 1.25 કિલો એટલે 1161 ગ્રામમાં આ ગદા બનેલી છે. અંદાજ જોવા જાય તો 1.25 લાખ રૂપિયાની આજુબાજુમાં કિંમત થાય છે અને એ ગદાનું નિર્માણ કરેલું છે. गदा हनुमान जी का शस्त्र है, हनुमान जी गदा रखते हैं. इसी भावना से ऐसा हुआ कि हम हनुमान जी की गदा, अभी हनुमान जी के परम भक्त धीरेन्द्र शास्त्री जी सूरत पधार रहे हैं तो उनको हम समर्पित करना चाहते हैं, इसलिए ये गदा बनवाई है. अब ये देने के लिए तो हम अपने लोक लाडले नेता सी आर पाटिल साहब के हाथ से दिलाएंगे, क्योंकि पूरे सूरतवती एज आपे ये हमारी भावना छे. तो हवे बात विश्व गुरु नी. तो जापान अने पापुआ न्यू गिनी नी मुलाकात लीधा बाद पीएम मोदी ऑस्ट्रेलियाना सिडनी पहुंचा छे, जहां पीएम मोदी नु भव्य स्वागत करवामां आव्युं हतुं. एरक्राफ्ट ना स्मोक थी आकाश में वेलकम मोदी लख्युं हतुं. विदेश में पीएम मोदी ना आ रीते भव्य स्वागत प्रथमवार थई रह्युं छे. अहीं पीएम मोदी ऑस्ट्रेलियानी घणी कंपनीओना सीईओ साथे वातचीत करशे, साथे ऑस्ट्रेलियन उद्योगपतिओने भारत में रोकाण करवा माटे आमंत्रण आप्युं छे. आ सिवाय पीएम मोदी सिडनीना ओलिम्पिक पार्क में भारतीय मूळना 20,000 થી વધારે લોકોને સંબોધન કરશે. આ કાર્યક્રમ માટે લોકોને ટ્રેનો અને ખાનગી ચાર્ટર દ્વારા સિડની લાવવામાં આવી રહ્યા છે, જેને મોદી એરવેઝ અને મોદી એક્સપ્રેસ નામ આપવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ઓસ્ટ્રેલિયાના પીએમ એન્થોની અલ્બેનીઝ પણ હાજરી આપશે. તો આ સાથે ઓસ્ટ્રેલિયામાં મોદીની હાજરી દરમિયાન હેરિસ પાર્ક વિસ્તારનું નામ બદલી અને લિટલ ઇન્ડિયા રાખવામાં આવ્યું છે. પીએમ મોદીએ કહ્યું હતું કે તેઓ ભારત ઓસ્ટ્રેલિયા સંબંધોને નવા સ્તરે લઈ જશે. ફળોનો રાજા એટલે કેરી. ઉનાળાની શરૂઆત થતાં જ કેરીના રસિકો કેરીની મજા માણવા માટે આતુર હોય છે, ત્યારે કેરીના રસિકો માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ દેશ વિદેશમાં પણ જોવા મળે છે. ખાસ કરી અને દેશ વિદેશમાં દક્ષિણ ગુજરાતની કેરી તેમજ રત્નાગીરીની કેરીની માંગ વધારે હોય છે. હાલ કેરીની સિઝનમાં સુરત એપીએમસી માર્કેટમાં કેરીનો રસ કાઢી પ્રોસેસ કરી પેકિંગ કરી તેને વિદેશમાં મોકલવામાં આવે છે. ખાસ કરી દક્ષિણ ગુજરાતની કેસર કેરીની માંગ કેનેડા, અમેરિકા, લંડન, આફ્રિકામાં ખૂબ મોટા પ્રમાણમાં છે. સુરતના એપીએમસી માર્કેટમાં આ પ્રકારે 17 જેટલી વસ્તુઓનું પેકિંગ કરી વિદેશમાં મોકલી કરોડોની કમાણી કરવામાં આવે છે. કેરીની સિઝન સિવાય આ એપીએમસી માર્કેટમાંથી જમરૂખનો પલ્પ, સરગવાની સિંગ, સુરતી ઊંધિયું વગેરે જેવી વસ્તુઓનું પેકિંગ કરી વિદેશમાં મોકલાય છે. અમે આ કેરીની સિઝન હોય છે એમાં પહેલાં કેરીનું કરીએ છીએ. એમાં કેસર જે લોકલ સાઉથ ગુજરાતી લે છે અને રત્નાગીરી હાફૂસ મંગાવીએ છીએ, એનો પલ્પ બનાવીએ છીએ. અને કેરીની સિઝન પૂરી થાય પછી અમે ટામેટા અને જમરૂખનો પલ્પ બનાવીએ છીએ એ રીતે. અને બીજી બધી બાય પ્રોડક્ટ બનાવીએ છીએ, અથાણા બનાવીએ છીએ, મેંગો ડ્રિંક, લીચી ડ્રિંક, ગોવા ડ્રિંક, એ બધું મળીને ટોટલ 17 વેરાયટી અમે બનાવીએ છીએ. તો છેલ્લા કેટલાક સમયથી રાજ્યમાં હાર્ટ એટેકના કિસ્સાઓ ચિંતાજનક રીતે તેમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વધુ એક વ્યક્તિનું હાર્ટ એટેકથી મોત નિપજ્યાનો બનાવ સામે આવ્યો છે. ગાંધીનગરમાં આઈબીમાં ફરજ બજાવતા ડીવાયએસપી એસએન ચૌધરીનું હાર્ટ એટેકથી મોત નિપજ્યું છે. રાજ્યમાં હાર્ટ એટેકના વધતા કેસને લઈને લોકોમાં પણ ડરનો માહોલ છવાયો છે. વાત ભાવનગરની કરીએ તો ભાવનગરમાં 1102 કરોડનું જીએસટી કૌભાંડ સામે આવ્યું છે, જેને લઈને પોલીસે ભાવનગર તાબડતોબ તપાસ કરી અત્યાર સુધી 15 લોકોની ધરપકડ કરી છે. આ મામલે, આ કૌભાંડ મામલે પોલીસે પ્રથમ ચાર્જશીટ રજૂ કરી 14 આરોપીઓ વિરુદ્ધ 8251 પાનાની ચાર્જશીટ તૈયાર કરવામાં આવી છે. આ કૌભાંડ અંગે ઊંડી તપાસ કરાતા માલુમ પડ્યું કે 460 બોગસ પેઢીઓ ઉભી કરી બોગસ બિલિંગનો ગોરખધંધો ચાલતો હતો.
आरोपी भोला लोकोना आधार कार्ड लई लेता हता अने पछी तेमना आधार कार्ड आधारे नव सीम कार्ड कढावी अने नंबर चेन्ज करावी लेता हता। मोबाइल नंबर चेन्ज करावी आधार कार्ड उपर जीएसटी नंबर लेता हता। जीएसटी नंबर मेळवी बोगस बिलिंग करी सरकारनी तिजोरीमां गाबड़ू पाड़ता हता।